નમસ્કાર, મારું નામ ડૉક્ટર અતુલ મસલેકર. હું નારાયણ મલ્ટી સ્પેશિયાલિટી અમદાવાદમાં કાર્ડિયાક સર્જરી તરીકે કામ કરું છું અને લગભગ 30 વર્ષથી મારો અભિપ્રાય છે આ જ ફિલ્ડની અંદર. હું આજે તમારા સામે હાર્ટના વાલ્વ બાબત વાત કરવા માગું છું. આપણે હાર્ટની અંદર, હૃદયની અંદર આપણા પાસે 4 વાલ્વ હોય છે. એમાંથી 2 ઇમ્પોર્ટન્ટ અગત્યના વાલ્વ હોય છે, જેને માઇટ્રલ વાલ્વ અને આયોર્ટિક વાલ્વ કહેવાય. ઘણીવાર મારા પાસે દર્દીઓ આવે છે જે ધબકારા લઈને હાફ ચડે, છાતીમાં દુખાવ થાય, સીડીઓ ચડે તો ધડધડ થાય, રાત્રે સૂવામાં તકલીફ થાય, રાત્રે 2-3 વાગે ગભરામણથી ઉઠવું પડે અને લોકો કહે કે કંઈ હાર્ટની બીમારી માટે એ લોકો આવે. જ્યારે અમે જાણકારી ઇકો કરીએ, ઇસીજી કરીએ, એક્સરે કરીએ તો ખબર પડે કે હાર્ટ પોળો થઈ ગયો છે. પછી ઇકોમાં ખબર પડે કે વાલ્વમાં લીક છે યા સંકોચી ગયો છે. તો એવા દર્દીઓ માટે કયા કયા ટાઈપનો ટ્રીટમેન્ટ અવેલેબલ છે અને શું કરવું જોઈએ. હવે આપણે જોઈએ કે હાર્ટ સપોઝ સંકોચી ગયો હોય, રૂમેટિક ડિસીઝના કારણે હાર્ટ માઇટ્રલ સ્ટેનોસિસ, આયોર્ટિક સ્ટેનોસિસ કહીએ તો સૌથી પ્રથમ દવા ગોળીથી ચાલે, યા પછી એનું ઓપરેશન જ લાગે, યા બલૂનથી કંઈ થઈ શકે. આ ત્રણે ટ્રીટમેન્ટ અવેલેબલ છે. જે દર્દી કયા સ્ટેજ પર આવે એના ઉપર નિર્ભર હોય છે. ઘણીવાર અમે લોકો ઇકો કરીને પેશન્ટને દવા ગોળી પર રાખીએ છીએ અને કહીએ છીએ કે 3-4 મહિના પછી રેગ્યુલર ફોલોઅપ કરતા રહેજો, જેટલો બની શકે એટલો દવા ગોળી પર રાખીશું. પણ જ્યારે લાગે કે હવે ટાઈમ આવી ગયો છે એ વખતે અમે એડવાઇસ કરીએ કે બલૂન ને તો ઓપન હાર્ટ સર્જરીથી વાલ્વ બદલવું પડે. હવે હું સર્જન છું, હું બલૂન કરતો નથી, તો હું હાર્ટ વાલ્વ રિપ્લેસમેન્ટની જ વાત કરું. જ્યારે આપણે હાર્ટ વાલ્વ ખરાબ થઈ ગયા, ઘણીવાર કેલ્શિયમ ચડી જાય ને તો વાલ્વમાં લીક થઈ જાય, બંને કારણ હોય જેનાથી આપણે હાર્ટનો વાલ્વ બદલવું પડે. તો વાલ્વ 2 ટાઈપના આવે છે. હવે મારા સામે તમે જોજો કે 2 ટાઈપના વાલ્વ હોય છે. આ મારા હાથમાં એક વાલ્વ છે જે મેટલનો વાલ્વ છે. આ જે તમને 2 એના લિફલેટ્સ, જે પડદો દેખાય એ મૂવમેન્ટ કેવી રીતે કરે એ દેખાય. આ વાલ્વ માણસે બનાવેલા વાલ્વ છે. ભગવાને બનાવેલા વાલ્વ અમે કાપીને આ વાલ્વ, આ જે ભાગ દેખાય છે એના ઉપર ટાંકો લગાડીને હાર્ટની અંદર અમે ચોંટાડી દઈએ છીએ. આ વાલ્વ નાખ્યા પછી આપણે આમરણ દવા ગોળી નિયમિત લેવી પડે અને ડૉક્ટર કહે એ પ્રમાણે 3 થી 4 મહિનામાં એક લોહીની જાંચ કરવી પડે. ઘણા લોકો 2 કે 3 વર્ષ પછી થાકી જાય કે અને આ દવા ગોળી લેવાનું બંધ કરી દે, તો આ વાલ્વ ચોક થવાની સંભાવના હોય છે, કેમ કે આ મેટલની વસ્તુ છે જે આપણે હાર્ટની અંદર નાખીએ છીએ. મેટલની વાલ્વ ના નાખવું હોય તો આપણા પાસે ટિશ્યુ વાલ્વ, જે સાધારણ ટિશ્યુ આપણે ગાય બછડાથી બનેલા હોય એ પડદાથી, એના માટે આપણે પડદા બનાવીને એક વાલ્વ બનાવીએ છીએ. આ વાલ્વ છે જેને હું ટિશ્યુ વાલ્વ કહું. આ તમને દેખાય છે, આ ટિશ્યુ વાલ્વ છે. આ ટિશ્યુ વાલ્વ અમે એવા લોકોને નાખીએ છીએ જે 65 વર્ષથી વધારે ઉંમર હોય કે બીજા કોઈ કારણે લોહી પાતળું રાખવાવાળી ગોળી લઈ ન શકે, જેને બ્લીડિંગ વગેરેની સંભાવના હોય છે, તો આ ટિશ્યુ વાલ્વ નાખીએ. પણ એ બધાને આ વાલ્વ યોગ્ય ના હોય, કેમ કે આ વાલ્વની લાઈફ 10 વર્ષ હોય છે. આ વાલ્વ નાખ્યા પછી પણ દવા ગોળી આપણે નિયમિત લેવી પડે, રેગ્યુલર ફોલોઅપ કરવું પડે. મારે દવા ગોળી બાબત એટલા માટે જાણકારી લેવી પડે કે ઘણા લોકો દવા ગોળી બંધ કરીને પછી વાલ્વ, મેટલ વાલ્વ જ્યારે હોય એ ચોક કરીને આવે છે. આ જ્યારે ચોક થઈ જાય આ મેટલનો વાલ્વ, આ ઇમરજન્સી કહેવાય. અને જે લોકોને આ થાય એ જ લોકોને ખબર છે કે આ જિંદગી મોતનો સવાલ છે, અને જે ડૉક્ટર એને હેન્ડલ કરે એને પણ ખબર પડે કે આ કેટલો તકલીફદાયક છે કે આ વાલ્વ ફરીથી ચાલુ કરવાનું. તો મારો રિક્વેસ્ટ બધા માટે એક જ છે કે જ્યારે પણ ડૉક્ટર કહે કે તમે હાર્ટ ઓપરેશન વાલ્વ બદલવાની જરૂર છે, એ પહેલે સમજો કે એ શું કહેવા માગે છે. અત્યારે ગવર્મેન્ટ બધી મદદ કરે છે આપણાને ફાઇનાન્શિયલી, પણ ગવર્મેન્ટ ફાઇનાન્શિયલી મદદ કરે પણ તોય પણ આપણે સમજવું અને આપણા ફેમિલી મેમ્બર્સને સમજવું પડે કે આ શું છે, આપણે શું કરવા જઈએ છીએ, એના ઉપર મારી લાઈફ એના ઉપર કેટલી નિર્ભર થાય અને આગળ શું કરવાનું અને શું નહીં કરવાનું, ખાવા પીવામાં શું ફરજિયાત રાખવાની, એ બધું સમજવાની અગત્યની વસ્તુ છે. અને મારો એ જ રિક્વેસ્ટ છે બધાને કે આ સમજે, કેમ કે આપણે માણસને ભગવાને આપેલો વાલ્વ માણસ બદલે, કેમ કે માણસનો આ બનાવેલો વાલ્વ જ્યારે નાખીએ છીએ અને આપણે એનું ધ્યાન ના રાખીએ તો એ ઓપરેશન કરવાનો કંઈ અર્થ આવતો નથી. આ વાલ્વ ભલે આપણે બદલવું પડે, ત્યારે પણ તમે સુખી જિંદગી જીવી શકો છો જ્યાર સુધી તમે નિયમિત દવા ગોળીનું પાલન રાખશો. થેન્ક યુ ફોર લિસનિંગ. અને મારો એ જ રિક્વેસ્ટ છે કે બધા જે પણ આ વિડીયો જોશે થોડું સમજી લે વાલ્વ ઓપરેશન બાબત, અને જ્યારે પણ કોઈ પણ ડૉક્ટર પાસે જ્યારે જાઓ તકલીફ સાથે તો સવાલ પૂછજો અને સમજજો.
આ જ મારી રિક્વેસ્ટ છે. થેન્ક યુ.